गंभीर बीमारी से पीड़ित वैसे तीन महीने के धैर्यराज सिंह को सहायता अर्पित करने के लिए कच्छ जिला के भोजनगर में क्षत्रिय समाज की महिलाओं द्वारा फंड इकट्ठा अभियान जारी किया गया। धैर्यराज सिंह को मदद पहुंचाने के लिए समग्र राज्य में तथा कच्छ जिला में भी स्वयंभू लोग अब आगे बढ़कर मदद सहायता अर्पित कर रहे हैं। ऐसे में गंभीर बीमारी से पीड़ित वैसे तीन महीने के धैर्यराज सिंह को सहायता मदद अर्पित करने के लिए कच्छ जिला के भोजनगर में जुबेली सर्कल के पास क्षत्रिय समाज की महिलाओं द्वारा फंड इकट्ठा अभियान का आयोजन किया गया है। भुज के मुख्य वैसे जुबेली सर्कल के पास क्षत्रिय समाज की महिलाओं द्वारा दान पेटी के जरिए वाहन चालकों के पास सहयोग की मांग करते हुए वाहन चालकों द्वारा भी फंड इकट्ठा किया जा रहा है। जय सेवा किए कार्य में सहभागी होते हुए जेसल राज चैरिटेबल ट्रस्ट की पूजाबा जाडेजा ने बताया था कि धैर्यराज के लिए 16 करोड़ रुपए इकट्ठा करने हैं। वैसे बूंद बूंद भर के तालाब को भरे वैसे उनके द्वारा भी फंड इकट्ठा किया जा रहा है, तो वहीं भुजनगर के लोगों द्वारा भी उन्हें अच्छा समर्थन और सहयोग दिया जा रहा है। जी मारू नाम पूजाबा वनराज सिंह जाडेजा है। મારું જેસલરાજ ચેરિટેબલ ટ્રસ્ટ છે। અમે છેલ્લા 3 દિવસથી ધૈર્યરાજસિંહનું આપ બધા જોતા જશો, યુટ્યુબમાં વોટ્સએપમાં હર એક જગ્યાએ આવે જ છે અત્યારે, તો એમની માટેનું અત્યારે 16 કરોડનું ઇન્જેક્શન છે। તો એ 16 કરોડ કોઈ નાની વસ્તુ નથી, એના પેરેન્ટ્સ છે એ કંઈ એકલા થઈને કંઈ આ કરી શકે એવું છે નહીં। 16 કરોડ કોઈ નાની વસ્તુ છે નહીં, એટલે એની માટે થઈને અમને એવું થયું કે ભાઈ અમારું ચેરિટેબલ ટ્રસ્ટ છે તો એ અમે થોડાક દીકરીઓ અને અમે આગળ આવીએ, તો એની માટે થઈને અત્યારે મેં મારી સંસ્થા આખી અત્યારે બધા દીકરીઓ અત્યારે હાજર છે અને એ દીકરીઓ મને ફૂલ સપોર્ટ કર્યો છે। અત્યારે અમે જુબેલી સર્કલે છીએ તો ત્યાં ટ્રાફિક પોલીસે પણ અમને ફૂલ સપોર્ટ કરી અને અત્યારે અમને મદદ કરે છે, તો એની માટે થઈને અત્યારે આ ધૈર્યરાજસિંહ માટે થઈને અમે લોકો મહિલાઓ પણ આગળ આવ્યા છીએ અત્યારે। આમ જનતાને શું અપીલ કરશો? જી આમ જનતાને હું એટલું જ કહીશ કે તમારાથી થતું હોય તો ભલે 50 રૂપિયા આપો, 100 રૂપિયા આપો, વધારે ન આપી શકો તો કાંઈ નહીં, પણ તમારાથી થતી હોય એટલી બનતી ટ્રાય કરો, કારણ કે એ દીકરાની અત્યારે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે। તો આપણે 50-100 રૂપિયા નાખશું તો કંઈ વાંધો નહીં આવે, આપણે એમ જ સમજશું કે એક દિવસ આપણે કંઈ પાણીપુરી ખાવા નતા ગયા કે આપણે કંઈ 12 વસ્તુ ખાવા નતા ગયા, જો આપણે દીકરા માટે થોડીક સહાય કરી શકીએ તો એની માટે બહુ સારું કહેવાય એમ।